તમે કોઈ પણ વાહન કે પશુ લેવા કે વેચવા માંગતા હોય તો મારું ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયો તમારા મોબાઈલમાં દરરોજ આવી શકે। ડીઆર કિસાન હેલ્પ ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે। વિડીયોને લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો। બીજા ટ્રેક્ટર ટ્રેલર કે વાહન લેવાય તો વિડીયો છેલ્લે તેના વિડીયો પણ આવશે તો આ વિડીયો પૂરો જોવાનો છે। આજે આપણે મેસી 1035 ડીઆઈ મહાશક્તિ ટ્રેક્ટર વેચવાનું છે। વન ઓનર ટ્રેક્ટર છે। કન્ડિશન વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો 2005-6ના મોડલનું ટ્રેક્ટર છે। એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે। પાવરફુલ ટ્રેક્ટર છે। ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ એન્જિન પાવરફુલ કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ઓરિજિનલ ટ્રેક્ટર છે। એન્જિન પાવરફુલ બેટરી ટ્રેક્ટરની અંદર નવી નાખેલી છે। વિડીયો અંદર કન્ડિશન બાકી તમે ટ્રેક્ટરનું ક્લિયર કટ જોઈ રહ્યા છો। ટ્રેક્ટરના ટાયર 75% જેવા છે અને સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં છે। ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 2,25,000માં આ ટ્રેક્ટર વેચવાનું છે દક્કુભાઈને। ટ્રેક્ટર લેવાનું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો અમરેલી ટ્રેક્ટર જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો વિડીયો નીચે ટ્રેક્ટરના માલિક દક્કુભાઈનું નામ 7066વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર તમે લઈ શકો છો। તમારે પણ કોઈ વાહન કે પશુ વેચવાના હોય કે લેવાના હોય તો વિડીયોની અંદર તમે જે 9721વાળા નંબર જોઈ રહ્યા છો આ મારા વોટ્સએપ નંબર છે। તો આ નંબર ઉપર તમે મને મેસેજ કરી શકો છો।